એટલે આ બસ છેલ્લો વિડીયો છે એ પણ આ જે ગ્રાફ બધા દૂધજદાદા દોર્યા હોય એના ઉપરથી જે કાંઈ પ્રશ્નો પૂછે એના જવાબ છે આ શોધવાના છે. એટલે આમાં બે ત્રણ જુદા જુદા દાખલા લીધા છે. એટલે એમ કે સમ સ્ટુડન્ટ ટ્રાવેલ બાય ટ્રેન એરપોર્ટ બસ ડ્યુરિંગ સમર. એટલે ઉનાળા વેકેશનમાં અમુક વિદ્યાર્થીઓએ ટ્રેનથી મુસાફરી કરી, અમુકે પ્લેનથી કરીને, અમુક બોટથી કરી. તો કે બોટથી કેટલા વિદ્યાર્થીઓએ એમ કે એરોપ્લેનમાં વધારે મુસાફરી કરી બોટ કરતા એ શોધવાનું છે. એટલે દસ જણા એ પ્લેનમાં કરી, પાંચ જણા ટ્રેનમાં કરી અને બે જણા એ બોટમાં કરા. એટલે પ્રશ્ન ખાલી જગ્યા એ પૂરાની કે બાય એરોપ્લેનમાં અને એટલે દસ છે, બે વચ્ચે તફાવત કેટલો, કેટલા વિદ્યાર્થી વધારે વિદ્યાર્થીઓએ પ્લેનમાં મુસાફરી. એટલે દસ પ્લેનમાં કરી અને બે જણા બોટ કરી એટલે આઠ વધારે વિદ્યાર્થીઓએ એટલે તમારે ગ્રાફ ઉપરથી ગતવું હોય તો તમે ઉપરનો છેડો લઈ, બોટનો ઉપરનો છેડો લઈ અને એરોપ્લેનના જે છેડો થાય એટલા ગણો. એટલે તમે જે ગણતા જાઓ આ બે થી ગણતા દસ પહોંચો તો આઠ જવાબ આવે. એટલે એ રીતે કરે. આ બીજો પ્રશ્ન, આ જો ત્રણ કૂતરાઓની વાત કરે છે કે ત્રણ કૂતરા એના પેલા પાછળમાં હાડકા સંતાડે છે. એટલે દરેકે આ ત્રણ કૂતરાના નામ છે સની, રોવર અને બસ્ટર. એમાં એને કેટલા કેટલા હાડકા સંતાડ્યા એને આપ્યું છે કે સની એ દસ આપ્યા. એટલે હવે આમાં બસ આ રોવર બીજા નંબરનો કૂતરો છે એને પેલા સની કરતા, એટલે પેલા નંબરના કૂતરા કરતા કેટલા ઓછા હાડકા સંતાડ્યા શોધવાનું. તો દસ માંથી ત્રણ બાદ કરો તો સાત, બસ સાત જવાબ આવે. કેટલા ઓછા તો કે અને આ સાત, એટલે આ રોવર નામના કૂતરાએ આ સની નામના કૂતરા કરતા સાત ઓછા હાડકા સંતાડ્યા. એ ખાલી જગ્યા પૂરણ એટલે એટલે હવે આ વાતાવરણની વાત કરે નવેમ્બર મહિનામાં કે તડકો હતો, વાદળિયું હતું કે અને વાદળિયું કેટલું હતું અને વરસાદ કેટલા દિવસ પડ્યો હતો. એટલે નવેમ્બરમાં અને જો આ કેટલા છે તો કે 18 દિવસ તડકાના હતા, 7 દિવસ વાદળિયા હતા અને વરસાદ હતા 5 હતા. તો પ્રશ્ન શું છે કે હાઉ મેની રેની ડેઝ વેર હેર ઇન નવેમ્બર. એટલે વરસાદના કેટલા છે, 5 દિવસ હતા. બસ એટલે બસ આ રીતે વાંચતા એટલે એનો તફાવત પૂછે કે સરવાળો પૂછે કે જે કાંઈ પ્રશ્ન પૂછે એ તમે આ ગ્રાફ ઉપરથી જવાબ આપી શકો, એ નિર્ણય લેવાય. એટલે આ રીતે બાર ચાર્ટનું ઉપયોગ કેવી રીતે થાય, એટલે માહિતી કેવી રીતે, માહિતીનું મૂલ્યાંકન કેવી રીતે થાય એ બધી વસ્તુ તમને અહીંયા શીખવાડી. એટલે તમારી ચોપડીમાં હવે જે પ્રશ્નો હોય તમારે જો આમાં સમજી ગયા હો તો એનો એ રીતે ઉપયોગ કરીને એના જવાબ શોધવાના.